सुंदर एम वैद्य कल क्लासेस बड़ोड़ा। आज मैं चौथो चैप्टर स्टेट में आंकड़ा शास्त्र धोरण 12 में सामायिक श्रेणी जे बोर्ड में 12 मार्क नो पूछे छे एना सूत्र ने लखेला छे ए सूत्र समझाई रह्यो छु। स्टार्ट करीस पहलो चैप्टर 4 12 માર્કનું ચેપ્ટર છે સામાયિક શ્રેણી ઇંગ્લિશમાં એને ટાઈમ સિરીઝ કહે છે। સામાયિક શ્રેણીની વ્યાખ્યા બહુ વાર પૂછી છે વિભાગ બીમાં પૂછે છે બોર્ડનો 14મો પ્રશ્ન છે એક ગુણમાં પૂછે છે। સામાયિક શ્રેણી કોને કહેવાય સમય ટાઈમ ઘડિયાળ કે છે એને સમય કહેવાય। અનુસાર એકત્રિત કરેલી અને ગોઠવણીની માહિતીને સામાયિક શ્રેણી કહે છે। સમયને ક્રમ પ્રમાણે ગોઠવીએ એ જે માહિતી મળે એને સામાયિક શ્રેણી કહેવાય। વિભાગ એ બોર્ડમાં ચોથો પ્રશ્ન એ ગુણમાં પૂછાય છે જે આ થિયરીમાંથી હોય છે। સામાયિક શ્રેણીના કેટલા ઘટક તમને કહે છે બે ઘટક। પહેલું ઘટક દીર્ઘકાલીન ઘટક વલણ TT અને ઇંગ્લિશમાં ટાઈમ કહેવાય વલણ। અલ્પકાલીન ઘટક એના બે પ્રકાર નિયમિત ઘટક અનિયમિત યાદચ્છિક ઘટક। નિયમિતના બે પ્રકાર મોસમી ઘટક ST એસ એટલે સીઝનલ ચક્રીય એટલે CT સાયક્લિકલ ટ્રેન્ડ અનિયમિત એટલે એ કહે છે યાદચ્છિક એનું નામ છે રેગ્યુલરેશન અથવા તો ઇરેગ્યુલર ટાઈમ સિરીઝ એટલે કે ટ્રેન્ડ। આ ત્રણ પ્રકાર વાળ્યા મને કીધું TT એટલે વલણ કહેવાય જે પહેલું લખ્યું એ દીર્ઘકાલીન ઘટકનું વલણ। ST એટલે મોસમી વધઘટ CT એટલે ચક્રિય વધઘટ RT એટલે પરીક્ષામાં પૂછે છે કે ચક્રિય વધઘટને ઇંગ્લિશમાં શું કહેવાય CT MCQમાં બી પૂછાઈ શકે છે એક વાક્યમાં બી પૂછે પરીક્ષામાં કોઈ કર્યું પૂછ્યું છે। સામાયિક શ્રેણીનું યોગનીય મોડેલ આપો આવું લખે તો લખવાનું YT બરાબર TT એટલે વલણ વત્તા મોસમી વત્તા ચક્રિય વધઘટ અથવા યાદચ્છિક ઘટ અને ઇંગ્લિશમાં TT ST CT અને RT કહેવાય યોગનીય મોડેલ કહેવામાં આવે છે। વલણ માપવાની કેટલી રીત છે બરાબર અહીંયા લખ્યું છે ત્રણ આલેખની રીત ન્યૂનતમ વર્ગની રીત ચલિત સરેરાશની રીત નોટ ડાઉન કરી દેજો પોઝ કરીને મને કહે છે આલેખ એટલે શું આલેખની પહેલી રીત છે ન્યૂનતમ વર્ગે બીજી રીત છે ચલિતની ત્રીજી રીત છે બોર્ડમાં આમાંથી જ વધારે પૂછાય MCQ એક વાગે પણ CD બધું આમાંથી જ પૂછવામાં આવે છે। ચલિતના ત્રણ પ્રકાર છે 3 વર્ષીય ચલિત સરેરાશ 4 વર્ષીય ચલિત સરેરાશ અને 5 બોર્ડમાં આ ત્રણમાંથી વધારે આ પૂછાય છે 4 એના તો બીજો દાખલો આપ્યો હે બરાબર એ સમજાઈશ પછી। આલેખની રીત આલેખની રીતનું બીજું નામ છે સુરેખ વલણ મેળવો એના નિયમો લખ્યા છે થિયરીમાં બી ચાલે દાખલામાં બી ચાલે આલેખની થિયરી પૂછાય તો આ લખવાનું નિરપેક્ષ ચલ ટી ની કિંમત કયા અક્ષ ઉપર લખાઈ છે TX અક્ષ ઉપર લખાય સાપેક્ષ ચલ YT ક્યાં લખવાનું હતું કે વાય અક્ષ તો પહેલું વાગે બધાને આવડે TX અક્ષ ઉપર લખાય YT વાય અક્ષ ઉપર લખાય બીજો નિયમ જુદા જુદા બિંદુઓનું આલેખન કરી તેને ક્રમશઃ રેખાખંડ વડે જોડાવો એટલે ટપકા કરવાના એટલે લાઈનમાં લખવાનું આ બિંદુઓમાંથી વચ્ચેની એક સરળ વક્ર અંદાજ દોરવામાં આવે છે એને મૂળ શ્રેણી જે ટપકા કરે એને લીટી દોરી દેવાની એને મૂળ શ્રેણી કહેવાય। દોરેલ વક્ર લંબાવીને ભવિષ્યમાં અનુમાન મેળવવામાં આવે છે એમાંથી એક ડોટ વાળી લીટી દોરવામાં આવે છે એને ભવિષ્યની રેખા કહેવાય છે। એક ઉદાહરણ સમજે 4 નિયમ આલેખની રીત માટે પૂરક એક ઉદાહરણ આપું છું। એક કારખાનામાં વાર્ષિક ઉત્પાદન ટનમાં નીચે પ્રમાણે છે આલેખની રીતે સુરેખ વલણ મેળવો વર્ષ 1991-92-93-94 આવી છે ગમે એટલા વરસાદ ઉત્પાદન ટનમાં વાય આપ્યું છે 10-20 અને YPB કહેવાય ખાલી YB એનું જવાબ લાવે કે વર્ષને આપણે શેમાં કન્વર્ટ કરવાનું તો કે સમય કેમ ટાઈમ સિરીઝ એટલે સમય જોઈએ સમયને ઇંગ્લિશમાં ટાઈમ કહેવાય એટલે પહેલો અક્ષર T છે આ લખ્યું છે 1 પહેલું વર્ષ એટલે 1 બીજું વર્ષ ત્રીજું વર્ષ ચોથું વર્ષ પાંચમું વર્ષ
અહીં પહેલી રકમ કેટલી હતી? દસ, એટલે ઉત્પાદન ટનમાં બધું છે, વાયટી બતાવ્યું છે. દસ, વીસ, પાંચ, પચીસ, પંદર, આ ડાકલો પરીક્ષામાં પૂછાય. આ લેખમાં આવો વર્ષ આ લેવાય, આપણે આવું કન્વર્ટીમાં એક બે ત્રણ વર્ષમાં સામે બતાવ્યું છે. આ લેખ કેવી રીતે તમે દોર્યું એ સમજાવ્યું. એક સામે જો પહેલા લખેલું લીટી દોરી, એનું નામ પહેલાં ટી એટલે, ટી એટલે ટાઈમ, આ વાય ની એટલે આપણે વાય ટી લગાવ્યું. આ ટાઈમ માટે કયો શબ્દ લખ્યો? સમય. પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, પાંચું વર્ષ, એવું. અહીં કેટલા વર્ષ હતા? તો મેક્સિમમ મોટા મોટી રકમ મેં કેટલી લીધી? પચીસ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ. આ મને કહે એકની સામે કેટલા આપેલા હતા? તો વાંચી લો, દસ આપેલા. એટલે આપણે એકની સામે દસ લખ્યા. બેની સામે કેટલા આપેલા હતા? કે વીસ આપેલા. ત્રણની સામે કેટલા આપેલા હતા? કે પાંચ આપેલા. ચારની સામે કેટલા આપેલા હતા? કે પચીસ આપેલા. પાંચની સામે કેટલા આપેલા હતા? કે દસ, પંદર આપેલા. તો એ પ્રમાણે આપણે આ ટપકા કર્યા. એક ટપકું, બે ટપકું, ત્રણ ટપકું, ત્રણ ટપકું, ચોથું ટપકું અને પાંચમું ટપકું. આમ પાંચ ટપ્પા કરી દીધા. હવે લીટી દોરી, અહીંયાથી સ્ટાર્ટ કરી અહીંયાથી. આ પહેલી જે લીટી આવે ને શું કહેવાય? મૂળ શ્રેણી. મને કહે છે આમાંથી એક ખૂણો બને છે, એંગલ બને છે, એંગલ બને છે, ખૂણો બને, એમાંથી એક લીટી પસાર કરી એને વલણ કહેવામાં આવે છે. તમે મને કીધું પ્રમાણ માપ એટલે સ્કેલ માપ કહેવાય. એક્સ અક્ષ એટલે તમે કીધું આ એક્સ અક્ષ ઉપર છે. એક સેન્ટીમીટર એક વર્ષ કહેવાય છે. આપણે આ એક્સ અક્ષ ની જગ્યાએ કયો શબ્દ લખાય? ટી અક્ષ ઉપર. અને વાય અક્ષ માટે વાય ટી લખીશ. અક્ષ ઉપર શું બધા? એક સેન્ટીમીટર બરાબર એ કેટલું વર્ષ હોય ગણું, અને વચ્ચે તફાવત એક એક છે એટલે એક વર્ષ. આના વચ્ચે તફાવત પાંચ પાંચ છે એટલે અહીંયા પાંચ ટન લખ્યું છે. અહીં ટન હતું એટલે ટન લખ્યું છે. પહેલો નિયમ પૂરો. આલેખની રીત એક દાખલા સાથે સમજાય. બીજી રીત હતી ન્યૂનતમ વર્ગની રીતે સુરેખ વલણનું સમીકરણ મેળવો. વિભાગ સીમાં બોર્ડમાં 24મો પ્રશ્ન બે માર્કમાં પૂછાય. આનો નાનો દાખલો કરીને પૂછાય. વિભાગ ડીમાં બોર્ડમાં 34મો પ્રશ્ન, ત્રણ ગુણનો દાખલો કાં તો થિયરી પૂછી શકે. વિભાગ એફમાં બોર્ડમાં 46મો દાખલો, પાંચ ગુણનો દાખલો અથવામાં પૂછાય છે. આ રીત અથવા તો પેલી સરેરાશની રીત સમજાઈએ. પહેલું સૂત્ર મોડે કરવાનું. ટી બાર, ટી બાર બરાબર સિગ્મા ટી અપોન એન. બીજું સૂત્ર વાય બાર બરાબર સિગ્મા વાય અપોન એન. ત્રીજું સૂત્ર બી બરાબર એમ ગુણ્યા ટી વાય સિગ્મા ટી વાય માઇનસ સિગ્મા ટી ગુણ્યા સિગ્મા વાય છેદમાં એન સિગ્મા ટી નો સ્ક્વેર માઇનસ સિગ્મા ટી નો હોલ સ્ક્વેર. ચોથું સૂત્ર એ બરાબર વાય બાર માઇનસ બી ટી બાર. પાંચમું સૂત્ર સુરેખ સમીકરણ વાય કેપ બરાબર એ પ્લસ બી ટી. આ સૂત્ર પાંચ યાદ કરવાના. બોર્ડ માટે મોસ્ટ એમ્પી બે માર્કમાં પૂછાય, ત્રણ માર્કમાં પૂછાય કે પાંચ માર્કમાં પૂછાય. જો બે માર્કમાં પૂછે તો આટલું જ પૂછે, ત્રણ માર્કમાં પૂછે તો ત્રણેય સૂત્ર, પાંચ માર્ક એટલે પાંચે પાંચ સૂત્ર પૂછે. એના ખાના શીખવાડ્યા. સુરેખ વલણનું અનુયોજન કરવાની ગણતરી. એમાં પહેલું વર્ષ આપ્યું, કીધું 1991 હમણાં મેં સમજાવ્યું. સમય આપણે લખવાનો, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ. મૃત્યુ દર એટલે વાય ટી, એમાં ગમે તે લખે, ઉત્પાદન, મૃત્યુ દર, જન્મ દર, ગમે તે લખી શકે. એનો સરવાળો કરવાનો સિગ્મા વાય. એની બાજુમાં ટી ઇન્ટુ વાય ટી કરી સિગ્મા, અને આ ટી નો શું કર્યો? સ્ક્વેર. પાંચ જ ખાના આમાં આવે, આની વિશેષ કોઈ દાખલો કે રીત આવી શકે નહીં. ત્રીજી રીત, બીજી રીત પૂરી થઈ, ત્રણ જ રીત છે પણ ત્રણના ત્રણ ભાગ છે. ચલિત સરેરાશની રીત વલણ કિંમત શોધો. વિભાગ એફમાં બોર્ડમાં 46મો એ ઉપર કીધેલું, ઉપર એવું કીધેલું અથવામાં એક દાખલો પૂછાય છે, આનો પૂછાય છે એટલે બે દાખલાથી એક દાખલો આવડવો જોઈએ. ત્રણ ચલિત સરેરાશ એમાં વચ્ચે મેં એવું લખ્યું છે સપ્તાહ, એટલે કોઈ વાર 7 દિવસ આપે, કોઈક વાર માસ આપે, કોઈ વાટે વર્ષ આપે. બોલરમાં ત્રણ લખ્યા છે, ત્રણ સપ્તાહ આપી શકે, માસ આપી શકે, સપ્તાહ માસ વર્ષ આપી શકે. ચલિત સરેરાશ આવી જાય. ત્રણ ક્રમિક સમય, આ સમયનું બીજું નામ સપ્તાહ માસ વર્ષ. ચલિત આમાં ત્રણમાંથી ગમે તે પરીક્ષા પૂછાશે. વાય વન વત્તા વાય ટુ વત્તા વાય થ્રી ભાગ્યા ત્રણ, ત્રણ પૂછાય એટલે ત્રણ, એનો સરવાળો ભાગ્યા ત્રણ, એનું કોષ્ટક બને. સપ્તાહ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત લખ્યું હોય. વાયની રકમ 15, 20, 25 ગમે તે રકમ હોય. આ ત્રણ લીધા છે, એક બે ને ત્રણ, તો આ ત્રણેયનો સરવાળો કરવાનો. સેન્ટર હોય ત્યાં સરવાળો લખવાનો. આ જે જવાબ આવે, દાખલા તરીકે એનો જવાબ આવ્યો એક વત્તા બે વત્તા ત્રણ ભાગ અહીંયા બરાબર કેટલા થયા?
છ મૂક્યા. આ છ ને કેટલા વડે ભાગવાના? ભાગ્યા ત્રણ વડે. જવાબ આપી દો હવે બે. સમજાવો કે આવી કોઈ બી રકમ આપી હોય ત્રણનો સરવાળો કરવાનો. છ લખ્યા, એ છ ને કેટલા વડે ભાગવાના? ત્રણ. ખાના યાદ રાખવાના, સપ્તાહ સંખ્યા, ત્રણ સપ્તાહનો ચલી સરવાળો, ત્રણ સપ્તાહનો ચલી સરેરાશ. એટલે આ જે રકમ સરવાળો જે આવ્યો ભાગ્યા કેટલા કરવાના? ત્રણ. એ છ ભાગ્યા ત્રણ કર્યું એટલે બે. હવે આગળ બે ચાર સપ્તાહ માસ વર્ષીય ચલી સરેરાશ. અને ગુજરાતીમાં સૂત્ર કહેવાય ચાર ક્રમિક સમય. સમય એટલે સમજી ગયા, ત્રણમાંથી ગમે તે પૂછાઈ શકે પરીક્ષામાં. ચલિત સરવાળો ભાગ્યા આઠ. મારા મનમાં થાય છે આઠ કેમ લખ્યા હશે એ સમજાવું છું. માસ લખ્યું, પહેલું કોષ્ટક બનાવવાનું માસ, વેચાણ એટલે વાયટી, ત્રીજું ખાનું સમય, ચોથું ખાનું ચાર માસનો ચલિત સરવાળો. તમે ચારનો શું કર્યો? સરવાળો કર્યો. એ ચારનો જે સરવાળો આવ્યો એ બેનો સરવાળો અહીંયા મૂકવામાં આવે છે. આ બબ્બે લખેલું છે ને, ચાર લખેલું છે. ચાર દુ કેટલા થાય? આઠ થાય. આઠ વડે એટલે ભાગ્યા છે, ચાર માસ અહીંયા છે ને, બબ્બે લખ્યા, ચાર દુ આઠ, આઠ વડે ભાગ્યા છે. પહેલું ખાનું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. છઠ્ઠું ખાનું કેવી રીતે બનાવ્યું? પાંચમાનો જે જવાબ આવે એને આઠ વડે ભાગી નાખવાનો. એટલે આ જવાબ આ મોસ્ટ ટાઈમ રીડ આપેલો છે બોર્ડમાં અથવામાં, આ જ હોય છે. માસ, વેચાણ, સમય, ચાર માસનો ચલિત સરવાળો, બબ્બે કિંમતનો સરવાળો, ચાર માસનો ચલિત સરેરાશ. પહેલું ગાનું, બીજું ગાનું, ત્રીજું ગાનું, ચોથું ગાનું, પાંચમું ગાનું, છઠ્ઠું ગાનું, પાંચ ભાગ્યા આઠ. છેલ્લી રીત, ત્રીજી રીત, પાંચ સપ્તાહ માસ વર્ષીય ચલિત સરેરાશ. એવું પરીક્ષામાં પૂછ્યું હોય પાંચ ક્રમિક સમય, એટલે કે આ સમય એટલે ત્રણમાંથી એકના ચલિત સરવાળો ભાગ્યા પાંચ. વાય વન, વાય ટુ, વાય થ્રી, વાય ફોર, વાય વન, આ વાયની લાઈનનો સરવાળો થાય ભાગ્યા પાંચ. એનું કોષ્ટ વર્ષ ઉત્પાદન સમય રેતી પાંચ વર્ષીય સરવાળો અહીંયા લખીશ. સરવાળો ભાગ્યા પાંચ, પાંચ વર્ષીય ચલિત સરેરાશ. પાંચ વર્ષો જે સરવાળો આવે એને પાંચ વડે ભાગી નાખો. આ કોષ્ટકની છેલ્લી રીત હતી. સામાયિક શ્રેણી ચેપ્ટરની અંદર આટલા સૂત્ર કમ્પ્લીટ આવડે સૌથી સહેલું ચેપ્ટર સ્ટેટનું ચોથું ચેપ્ટર છે જેના બાર માર્ક છે. થિયરી સાથે બી સમજાવી દઈએ તો આખું ચેપ્ટર સમજાઈ દીધું છે. ખાલી રીત ગણવાની બાકી છે. જે નેક્સ્ટ એપિસોડ આવશે એમાં હું તમને આના વિશેનું વધારે સમજૂતી આપીશ. યુટ્યુબ ચેનલનું થેન્ક્સ જે અમારી ચેનલ દ્વારા લોકોને વિદ્યાર્થીઓને સમજાઈ રહ્યા છે. તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મારા 1000 વ્યૂઅર થાય એવી ઈચ્છા મારી છે એટલે ઝડપથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી. થેન્ક્સ.